એક મંત્ર આપ્યો, હવે ખરું શરૂ થશે કામ. હવે તમને કોઈ, અને હું તો જેઠાભાઈ સાહેબ તો ઓળખું જ છું કે હવે એ અમને છોડવાના નથી, એ બરાબર કામ થશે. અને એ પણ અમે કહ્યું ને આઈટમ કાઢે કેટલી બધી ઔષધ તરીકે ખાય છે, આટલી તો જો અમે ભોજન તરીકે ન ખાતા હોઈએ ને તો જ આ બેડોળતા હોઈએ, તો ઔષધ તરીકે ચાલે છે. અને ચાલતો માણસ ને જરા બી ચડતો ભગત, ચાલતો માણસ હંમેશા ચલાવે નહીં દોડાવે, પોતે જે ચાલતા ચાલવા દેવાયેલો હોય એ હંમેશા દોડે છે. તો આ સંચાલક મંડળને, આ મેનેજમેન્ટને, આ ચલો આ પામી અને જીવનમાં આગળ વધ્યા અને કાયમ અને સંસ્થા તરીકે રહ્યા એમને પણ અભિનંદન આપી આપું છું. એક સરસ મજાની નાની વાત એવી પણ છે કે હું ક્યાં નોકરી કરું છું, માનનીય મણિભાઈ મણિલાલ પટેલ જ્યાં મેનેજમેન્ટ સંભાળે છે એ કોલેજમાં, અમારી નડિયાદની કોલેજમાં મણિભાઈ દસેક દિવસ પહેલાં અમારી મહિલા કોલેજ છે એટલે સરકારના રોજગાર વિભાગે મહિલાઓ માટેનો રોજગાર મેળો રાખ્યો. અને બધી કંપનીઓ, મોટી મોટી કંપનીઓ આવે, ઇન્ટરવ્યુ લે, છોકરીઓ બેઠી હોય, પછી પહેલાં એમનો ફલાણો ટેસ્ટ લે, પછી એમાંથી સિલેક્ટ કરે, સિલેક્ટ કર્યા પછી એમનો જુદા ઇન્ટરવ્યુ જુદી જુદી રૂમમાં લે. એમાં એક બહુ મોટા બહુ મોટી ઇન્ડસ્ટ્રીના કોઈ મેનેજર રહે હતા, એચઆર કે એવા કોઈ હશે, એ મને મળવા આવ્યા કે સાહેબ તમને હું અભિનંદન આપવા આવી છું. મને કેમ કહે કે તમારી બહેનો બહુ એક્ટિવ છે. ના, બહેનો જન્મજાત જ એક્ટિવ હોય છે, એમને લીધે અમે એક્ટિવ થયા છે. પેલા પણ કોઈ તમારી બહેનો આમથી વધારે તમને કેમ એવું લાગ્યું બહેન? કે જો અમે સામાન્ય રીતે પાસે જઈએ તો બે ચાર જણ પસંદ કરીએ. એ દિવસે સૌમ્ય ભાઈ એ મેનેજર બહેને અમારે ત્યાંથી 40 બહેનોને શોર્ટલિસ્ટ કર્યું. શોર્ટલિસ્ટ કર્યા પછી એટલાને પસંદ કરી દેશે મને હજી ખબર નથી, કારણ કે દસેક દિવસ પહેલાની જ ઘટના છે કે અમે 40 બહેનોને પસંદ કરી છે. અને 40 બહેનોને અમે કહ્યું છે કે તમે અવશ્ય અમારે ત્યાં નોકરી કરવા આવજો, કારણ કે અમારા જે શેર છે ને બહુ મોટા શેર છે. અને એમણે એવું કહ્યું છે કે ભાઈ આપણે જ્યારે પસંદગીનો ક્રાઇટેરિયા રાખીએ ને ત્યારે તમે આવડત જોજો, આપણી જરૂરિયાત જોજો, પણ સામાવાળાની એટલે કે જે બહેનો છે એમાં કોણ જરૂરિયાતવાળી છે એનું ખાસ જોજો. અને જરૂરિયાતવાળી બહેનોને પણ તમારા પસંદગીના ક્રાઇટેરિયામાં રાખજો, એને જરૂરિયાત છે. તો અમે જોયું કે તમારે ત્યાં તો આવી જરૂરિયાતવાળી બહેનો છે. હું બહુ ખુશ થયો કે દુનિયામાં હમણાં કોઈ કંઈ કહ્યું કે હા દવે સાહેબે કહ્યું કે કવિ અને મેનેજમેન્ટ આમ વિરોધાભાસી લાગે, એવું આવું દુનિયામાં પણ આવું સંવેદનશીલ અભિગમ રાખી અને શેઠ થવું મોટા એ પણ આમ વિરોધાભાસી લાગે? બોલું તો બે આ તમારા છે અને તું મારા વંદન કહેજો. જો મેં હવામાં વંદન પહોંચાડ્યા હતા કે આજે રૂબરૂ મને વંદન કરવાનો ટાઈમ મળ્યો, કારણ કે એ કંપની અમદાવાદની અરવિંદ મિલ હતી. હું કૈડાવાના ઘર નહીં ને ખૈડાવાના ઘર નહીં એમ આપણે જે કહીએ છીએ. આ શિક્ષણના જગતમાં પણ આવું હોય છે કે બહુ વર્ષા કરો ને તો ભેજા પડી જાય, એટલે બધે માફકસર હોય છે. એટલે મારે તો આમ તો છેલ્લે સહી કરવાની રહે, આપ સૌ બોલ્યા બધા એની નીચે મારી સહી છે ને શુભેચ્છા તો નટુભાઈને નીચે પાઠવતા હોઈએ છીએ, એમના તો ઋણી છીએ, એમનું ઋણ ખાતું છે ને એમની સામે હજુ કશું એમને ચા પણ પીવડાવવાની તક મળી નથી. એટલે રૂઢી માણસ શું એમને આપણે મને આશીર્વાદ આપવાના હતા. પણ મારો કહેવાનો મતલબ ત્યારે જુદો હતો કે પથરાની ધરતીમાં પણ બરસ પડે શિક્ષક થયા છીએ, ઉપશે કે નહીં આપણે જાણતા નથી, પણ એની સામે એક બીજી શક્યતા હોય છે. શિક્ષકના બે વસ્તુ જોવાની હોય છે કે ક્યારેક એને એવા વિદ્યાર્થીઓ મળે છે કે એ વિદ્યાર્થીઓ એકદમ તૈયાર નથી જરા પણ, અને તમે એના પર વર્ષા કરો તો એમાં કશું ઉપજે નહીં એવું બને. અને બીજા વિદ્યાર્થીઓનો એક વર્ગ એવો હોય છે કે જે ખેડેલા ખેતર જેવો હોય છે,
ને ખેડે ખેતર હોય એમાં તમે જે વાવો ને તે બીજા ચોથા દાડે ઊભી નીકળે. અમુક વિસ્તારની જમીન એવી હોય કે તમે વિચાર આવીને ઘેર જાઓ ને તો બીજા દિવસે ખેતરમાં વિચાર ઊભી નીકળે. હું આ ભૂમિમાંથી ગયો તો આ ભૂમિ કઠોર ભૂમિ છે. જરૂર તમને હું ગયો એ ભૂમિ કઠોર નથી કે માણસો કઠોર છે. તાવ ના હોય તો એ લોકો તાળી ના આપે. તમે એમના ગામમાં ગયા હો જરૂરમાં એના ઘર પાસે ઊભા હોય તો એવું કે સાહેબ બીજી વખત આવો ત્યારે આપણા ઘેર આવજો. અને હું એવા મલકમાંથી ગયેલો આ મલકમાંથી કે વિદ્યાર્થી એમ કે સાહેબ આવતા રવિવારે આપણે ખેતરમાં પાર્ટી કરવાની છે હું લેવા આવીશ. એટલે અહીં 90 વર્ષીય તો આ ભૂમિમાં ભેજા પડતા નથી. કેમ કે દીકરી ભોય છે આ. અને આવી ભોયમાં જે માણસ મૂળ નાખીને મૂંડે જાય છે એ વૃક્ષ પછી સુખાતો નથી. એવો હરિયાળો પ્રદેશ, એવો રળિયામણો પ્રદેશ, એવો માણસ ભૂખ્યા માણસોનો આ પ્રદેશ. અહીંથી ઉમાશંકર થયા, અહીંથી પન્નાલાલ થયા, 14 વર્ષ આ ભૂમિનું મેં પણ સેવન કર્યું અને જે કંઈ શીખ્યા એ અહીંના વિદ્યાર્થીઓને 14 વર્ષ આપીને ગયા. વડાસર, કલોલ, હિંમતનગર, નેટરમાં બહુ કામ કર્યું. આ ઉત્તર સાબરકાંઠાનું એક પણ ગામ એવું નહીં હોય કે જેની સ્કૂલમાં જઈને મેં કામ ન કર્યું હોય. 1973 થી 1987 વર્ષો. એટલે આટલું કહેવાનું પ્રાપ્ત થાય છે તે કે આજે આપણી જે શિક્ષક હોવાની ફરજ એ છે કે આપણે એવું વાવવું જોઈએ. વિદ્યાર્થી તો ખેડેલા ખેતર જેવું છે. ઉમાશંકરે કહ્યું કે ખેડેલા ખેતરમાં તમે જે વાવશો એ ઉગી નીકળશે. એટલે આપણે વાવનારને ધ્યાન રાખવાનું છે કે મારી પાસે સારું બિયારણ ન હોય તો હું બાવળિયા કે ધતુરા તો ન જ વાવું. એટલું ધ્યાન રાખવાનું છે કે મારે દર વર્ષે મારા બિયારણની ચકાસણી કરવાની છે. ક્લાસમાં જતા પહેલાં મારે તૈયારી કરવાની છે. મારે બિયારણ રોજ બદલવાનું દર વર્ષે. મેં પુસ્તકો વધારે વાંચવા. સંસ્થાનો વિકાસ આ રીતે થાય અને એ રીતે કરતા રહેવાનો હોય છે. નટુભાઈ જોડે જોડે શિક્ષણ પણ રહ્યા ઘણા વર્ષે. આચાર્ય થયા પછી પણ એમણે પીરિયડો લેવાનું બંધ નહોતું કર્યું. તો વર્ગ છે એ મહત્વનો છે. અમારી પાસે એવા આચાર્યોના ઉદાહરણો છે. આપણી પાસે ગુજરાતીઓ પાસે એક આચાર્યનો ઉલ્લેખ ભલે સાહેબે કર્યો. પછી મનસુખલાલ ઝવેરી તો મુંબઈ રહ્યા અને ઘણા વિદ્યાર્થીઓ ભણાવ્યા. પણ એવા ઘણા અધ્યાપકો આચાર્યો રહ્યા. એમાં જે વર્ગ લેતા હોય નિષ્ઠાપૂર્વક એવા ચંદ્રકાંત ટોપીવાળા દાહોદ કોલેજમાં હતા. એવા યશવંત શુક્લા એચકે કોલેજમાં હતા. એવા હરિહર શુક્લા હતા. અને એવા અનેક આચાર્યો લીલાવતસિંહ જાડેજા નલિની કોલેજમાં હતા. ત્યાં બધાને વર્ગ ગમે. વર્ગમાં જવું. વર્ગ છે તો આપણે છીએ. આપણે ઘણી વખતે યુનિવર્સિટીઓએ વિદ્યાર્થીને વિસારે પાડ્યો છે. જેવો વિદ્યાર્થી યુનિવર્સિટીના કાર્યાલયમાં પ્રવેશે ને તેવો મેડમ ક્લાર્ક કેમ પૂછે શું છે કેમ આવે એ કે આ લેવાનું છે સર્ટી કાલે આવજે કે દેખો હોય. એટલે નિવૃત્ત થતી વખતે નટુભાઈ મેં અમારી એસપી સરદાર પટેલ યુનિવર્સિટીનો નોન ટીચિંગ સ્ટાફ આખો બેઠેલો, અમારા અધ્યાપકો બેઠેલા, કુલપતિ બેઠેલા, અને મેં કહ્યું કે આપણે એને ભૂલી ગયા છીએ કે જે દાહોદથી સવારે નીકળ્યો છે, છેક સોમના સાગરના કોઈ ગામથી વેરાવળથી આવ્યો છે, એને જેવો કાર્યાલયમાં દાખલ થાય છે કે તરત પેલો માણસ જેને કૂતરું પેઠવું હોય હાડ હાડ થાય છે. હાડ હાડ એમ કેમ આવ્યો કાલે આવતે કાલે લઈ જજે. ડિપાર્ટમેન્ટમાં બેઠેલો હેડ એ સહી કરાવવા આવ્યો હોય ફી ભરવા તો કે કાલે લઈ જજે. એને ખબર નથી કે ક્યાંથી આવ્યો છે. તને એટલા માટે જ બેસાડે 3 વાગે આવ 4 વાગે આવ તો લઈ જાય. મેં કહ્યું કે આપણે આ કરીએ છીએ અને એટલે વી આર ક્રિમિનલ્સ. આપણે ગુનેગારો છીએ આ સમાજના. આજે એમનું જ્યારે સન્માન કરવું હતું ત્યારે ખરેખર એક રોમે રોમ રોમાંચિત થઈ રહ્યું છે. આજે એક પિતા તરીકે
શું કહું, કારણ કે આજે કોલેજનું ખૂણે ખૂણો એમાં એમનું કામ બોલે છે. એમના કામની પ્રતિબદ્ધતા એટલી છે કે વ્યક્ત કરી શકાય એવી નથી. જ્યારે કોલેજનું કોઈ પણ કામ હોય તો પપ્પા એમ કે રાત કે દિવસ કે રજાનો દિવસ પણ જોયો નથી. ઘણા રજાના દિવસે જ્યારે એમ કે ફેમિલીને સમય આપવાનો હોય ત્યારે પપ્પાએ કાર્યક્ષેત્રને સમય આપ્યો છે. અને એટલે ઘણા વખત હું પપ્પાને કહેતી કે શું પપ્પા રોજ તમે એમ કે રજાના દિવસે પણ કોલેજ જાઓ છો, કોઈક દિવસ તો ઘરે રહો, કોઈ તમને એવોર્ડ નહીં આપી દે. પણ ખરેખર આજનું સન્માન જોઈ અને ખરેખર એક એવોર્ડ મોટા એવોર્ડથી ઓછું ન જ કહેવાય. અને ખરેખર એટલે આજે મને એક સાઈરામ દવેની પપ્પા માટે એક સરસ રચના યાદ આવે છે કે હું એક શિક્ષક છું, હું એક શિક્ષક છું, શિક્ષકને નમારો ભણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમારો ભણતા નહીં. મેં કળીઓને ફૂલ બનાવી બાદ બાદ મહેકાવ્યા છે અને આજે આ કોલેજ પરિસરના ઝાડવાઓ પણ આ પંક્તિએ સાર્થક કરે છે. ખરેખર અહીંયા પપ્પાનો વૃક્ષ પ્રેમ આપણને દેખાય છે. પપ્પા શિસ્તના બહુ આગ્રહી અને એ જ કહેવાનું મન થાય કે મેં વાવી છે શિસ્ત સભ્યતા, મેં વાવી છે શિસ્ત સભ્યતા, આ મોસમને રણતા નહીં. મેં વાવી છે શિસ્ત સભ્યતા, આ મોસમને રણતા નહીં. આદર્શોના ઇંધણ નાખી મેં સંસ્કારોને ધાંધ્યા છે. પપ્પાના જીવનની શિસ્ત આજે કોલેજની શિસ્ત તરીકે જાણીતી થઈ છે. આજે એ વિદ્યાર્થીઓના વર્તનમાં પણ દેખાય છે. આજે આપણે આને ટકાવી રાખવાની છે. પપ્પાએ એમના જીવન આદર્શથી એમ કે સંસ્કારોનું સિંચન કર્યું છે. આજના કાર્યકાળમાં એમ કે ખેડબ્રહ્મા એ અંતરિયાળ વિસ્તારમાં આવેલ હોવા છતાં પણ આ કોલેજ એમ કે પોતાનું એક આગવી ઓળખ ઊભી કરી છે. અહીં ભણતા વિદ્યાર્થીઓએ પણ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. અને એટલે જ કહી શકાય કે ખાનમાં નાખી હાથ મેં કંઈક હીરા જળકાવ્યા છે, ખાનમાં નાખી હાથ મેં કંઈક હીરા જળકાવ્યા છે, શબ્દનો સેવક બનીને મેં સાક્ષરતાના મેજા પલટાવ્યા છે. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નવાલો ઉઠાવ્યો. કોલેજના પ્રિન્સિપાલ તરીકેનો પપ્પાની છબી અને એકદમ કડક સ્વભાવ અને જલ્દી ગુસ્સો આવી જાય છે. પણ એક દીકરી તરીકેનો મારો અનુભવ કહું તો પપ્પાનો સ્વભાવ નાળીએ છે. જેટલા બહારથી શબ્દ અંદરથી એટલા જ મૃદુ, એટલા જ લાગણી છે. એમને કદી કોઈ વિદ્યાર્થીનો અહિત જોઈ શક્યા નથી, હંમેશા સાચી શિખામણ જ આપી છે. અને એટલે મારા માટે તો મારા ફ્રેન્ડ ફિલોસોફર અને ગાઈડના રૂપમાં આપ જ છો, આપ જ મારા સુપર હીરો છો. આપનું વર્ણન હું કઈ રીતે કરી શકું એના માટે મને શબ્દો નથી મળતા. અને એટલે છેલ્લે એટલું જ કહીશ કે પિતા પુત્રીના સપનાઓનું સ્પંદન હોય છે, પિતા પુત્રીના સપનાઓનું સ્પંદન હોય છે, પિતા શાતા આંખનું ચંદન હોય છે. પિતા હંમેશા રહે છે અંદરથી ભીંજાયેલા, પિતા હંમેશા રહે છે અંદરથી ભીંજાયેલા, પિતા પુત્રીના સંબંધને સૌના બંધન હોય છે. આજે કોલેજના બીજા કર્મચારી જેડી પટેલ સાહેબ પણ વૈદિકૃત થઈ રહ્યા છે ત્યારે ભગવાન આ બંનેનું જીવન સ્વાસ્થ્ય સારું રાખે, એમને નિરોગી જીવન બક્ષે અને આવી શિક્ષણ સંસ્થામાં પોતાની સેવાઓ આપતા રહે એવી પરમ કૃપા પરમાત્માને પ્રાર્થના કરી વિનંતી છું. એટલે શિસ્ત
નિયમિતતા સમયબદ્ધતા આ બધા એમના ગુણ છે અને એ ગુણ ઘરે પણ ચાલે છે એવું નથી કે એકલા કોલેજમાં ચાલતા હોય બરોબર ને અહીંયા બેઠેલા તમામ લોકો છે એમાંથી બે વ્યક્તિઓ અમે એવા છીએ કે સૌથી વધારે અનુભવ અમને એમનો છે એક હું છું અને એક મારી મમ્મી છે અમે બધે એમને એટલા સારી રીતે ઓળખીએ છીએ આજે હું 7 વાગ્યા સુધી સૂઈ રહું તો એ ચાલતું નથી બરોબર અને એમની સાથે પેલું કોઈ નોકરી કરી છે એમની સાથે જેમની મિત્રતા છે એમને ખબર હશે કે સાહેબ જે છે નિયમમાં શિસ્તમાં કેવું માને છે જેડી પટેલ સાહેબ વિશે પણ કહું કે એ બિલકુલ શાંત સ્વભાવના છે સરળ સ્વભાવના છે સરસ રીતે એમને પોતાની નોકરી જે છે પૂર્ણ કરી છે પપ્પાએ પણ સંગ્રામપુર કોલેજ ફેડરમા કોલેજ વિજયનગર કોલેજ અને પાછી ફેડરમા કોલેજની અંદર 38 થી 39 વર્ષ સુધી પોતાની સેવા જે છે એ આપેલી છે અને એ સેવાનું જે ફળ જે છે એ આજે ત્યાં સન્માન સમારોહમાં આપણે જોયું તો અમને ખૂબ ખૂબ આનંદ થયો કે પપ્પાનું જે કામ જે છે બરોબર એ આજે પૂર્યું છે જે મારી બહેને કહ્યું કે તમે શું કામ રજાના દિવસે પણ જાઓ છો બરોબર પણ એ આજે અહીંયા અંકુરિત થયું છે મને ખબર છે કે પપ્પા પૂના ગયા હોય અને સવારે 5 વાગે પૂનાથી ગાડીમાં આવે બેસીને આવે પણ 7:30 વાગે તો પાછા નાહી જોઈ અને કોલેજમાં આવી જાય બરોબર કાયમની કાર્યદક્ષતા છે એટલે એમને 100-100 સલામ કરું છું વંદન કરું છું કે એમના આદર્શો અમે પણ જે પ્રમાણે ચાલવાનો પ્રયત્ન કરીએ અને એમના જીવનનો જે જીવન માટે એમને જે રસ્તો બતાવે છે એ રસ્તે ચાલી અને અમારું જીવન પણ ઉજ્જવળ બનાવીએ ફરીથી કહું કે બંને જે નિવૃત્ત થતા કર્મચારીઓ છે એમનો સ્વાસ્થ્ય જે છે એ સારું રહે અને આ જે સંસ્થા છે સમાજ છે એ સંસ્થા માટે હંમેશા માર્ગદર્શક બની રહે અને હંમેશા સમાજ માટે ઉપયોગી કાર્ય કરે તેવી પ્રભુને પ્રાર્થના કરી અને વિનું છું થેન્ક યુ થેન્ક યુ આમ તો મારે પીએસઆઈ બનવાની ઈચ્છા હતી જ્યારે હું અભ્યાસ પૂરો કર્યો ત્યારે પીએસઆઈની પરીક્ષા આપેલી પણ પ્રેક્ટિકલમાં ફેલ થયો લાંબી ફૂલમાં હવે શું કરવું એવો એક પ્રશ્ન હતો એ સમયે મને 80 ટીચર્સ કેર કોલેજમાં એડમિશન મળ્યું અને મેં પ્રવેશ લીધો અને હોસ્ટેલમાં દાખલ થઈ ગયો દસ એક દિવસ જેથી ટીચર્સમાં મેં અભ્યાસ કર્યો અને સંતરામપુર કોલેજનું ઓપન ઇન્ટરવ્યૂ હતું તો ઓપન ઇન્ટરવ્યૂમાં મારો એક મિત્ર કરુણ સોની મારી રૂમ પર આવેલો અને બંને ઇન્ટરવ્યૂ આપવા માટે ગયા અમને થયું કે આપણને કોણ પસંદ કરશે આપણી કોઈ ઓળખાણ નથી અને કોણ લેશે પણ અમારા બંનેના નસીબે અમે બંને સંતરામપુર કોલેજના એ દિવસે પસંદ થયા અને મારી પસંદગી ડૉક્ટર બીએમ મિર્ઝાદાએ કરેલી મિર્ઝાદા વિશે જે મોટાભાઈ અધ્યાપકો છે એમને ખબર છે કે બીએમ મિર્ઝાદા એટલે મોટી વસ્તી એ જમાનામાં એ કોંગ્રેસ ફેકલ્ટીના ડીન હતા અને એમની પાસે જ્યારે આપણે ઇન્ટરવ્યૂ આપવા જઈએ ત્યારે આપણા મન ધૂજી જાય કેવા એ વ્યક્તિ હતા અને એમણે મને પસંદ કર્યો પસંદ થયા પછી હું એમને પગે પૂર્યો ત્યારે મને એમણે એક જ વાક્ય કહ્યું કે પટેલ કામ કરજે અને પ્રિન્સિપલ જે કામ બતાવે એ કામ કરવાનું કરે અને મેં ખરેખર 5 વર્ષ સુધરામપુર કામ કર્યું તો ખૂબ સારું કામ કર્યું અને એના કારણે હું ફેડરમા કોલેજમાં પસંદ થયો અધ્યાપક તરીકે કોલેજ નવી ભરી તો મધર બાબા જેઠાભાઈ સાહેબે મને અહીંયા પણ પસંદ કર્યો અહીંયા મેં એનસીસી એનએસએસ પરીક્ષા સમિતિ સમયપત્રકમાં ખૂબ સારું કામ કર્યું અને એના કારણે વિજયનગર કોલેજમાં હું અને મારા પ્રિન્સિપલ ઉજમભાઈ પટેલ અને સ્પોર્ટમાં ગયેલા તો મણિભાઈ સાહેબને હું ઓળખતો નહોતો પણ એમને સમાચાર મળ્યા કે ખેડરમા કોલેજના પ્રિન્સિપલ ઉજમભાઈ સાહેબ આવ્યા છે તો મેં ચા પીવા બોલાવ્યા પાણી આપ્યું ચા પીધી પછી મણિભાઈ સાહેબે એક સીધો પ્રશ્ન પૂછ્યો કે તમારે અંદર નટુભાઈ છે એ કેવા છે ઉજમભાઈ પણ જરા ચિંતામાં પડ્યા કે નટુભાઈનો પ્રોબ્લેમ છે કે શું પરીક્ષામાં હું થોડો કડક હતો પણ એમણે કહ્યું કે ભાઈ આપ જે નટુભાઈની વાત કરો છો આ નટુભાઈ છે આ પોતે જ છે તો મણિભાઈ ઉભા થયા મારી સાથે હાથ મિલાવ્યો કે નટુભાઈ મારે તો પ્રિન્સિપાલની જગ્યા ખાલી છે અને તમારી ભલામણ બે વડીલોએ મને કરી છે એટલે મારી ભલામણ સાહેબ કોણે કરી તો ગોધર કરતા અને ઘેવર ભરભાઈએ તમારી ભલામણ કરી છે તમારી આવવાની તૈયારી છે તો એ સાહેબ 2 દિવસ પછી હું આપને જવાબ આપીશ તો બંને વડીલોએ પછી બીજા દિવસે મળ્યો અને બંને વડીલોએ મને સંમતિ આપી કે તમે જાઓ તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે
અને મેં મણિભાઈને ફોન કર્યો બધે વડીલો પાસે અને ત્યાં જાહેરાત આપી અને મારી પસંદગી થઈ. ત્યાં પણ મેં ખૂબ સારું કામ કર્યું. અજયભાઈ, નરેશભાઈ મારા સાથીદારો છે, એ કોલેજમાંથી પણ ત્રણ પ્રિન્સિપાલો થયા. અજયભાઈ સવાળાજીમાં થયા, નરેશભાઈ વડાલીમાં, મોક્ષીભાઈ વિસનગરમાં, અને ત્યાંના અધ્યાપકો પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે. જેઠાભાઈ સાહેબ ત્યાં સ્કાઉટનો કેમ્પ લઈને આવેલા અને એમણે મારી કામગીરી જોઈ અને મારી કામગીરીથી પ્રભાવિત થયા અને ખેડૂતમાં કોલેજમાં જ્યારે આચાર્યની જગ્યા ભરવાની હતી ત્યારે મને સામેથી બોલાવવામાં આવ્યું અને મેં મારી શરતો કે આ શરતો હશે તો હું આવવા તૈયાર છું અને એ શરતો એ વડીલોએ માન્ય રાખી અને મેં મારી શરતો પ્રમાણે કામ કર્યું અને એના કારણે આ કોલેજ મેં હંમેશા સારી કોલેજ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. મેં મારી ડ્યુટી બજાવી છે, અધ્યાપકો સાથે પણ કામ લીધું છે, મેનેજમેન્ટ સાથે પણ કામ લીધું છે, કર્મચારીઓ સાથે પણ કામ લીધું છે, વિદ્યાર્થીઓ સાથે પણ કામ લીધું છે. એની પરીક્ષા પદ્ધતિ એટલે ઉત્તમ પરીક્ષા પદ્ધતિ છે. અહીંયા અમારે ત્યાં ચોરી થતી નથી એટલે નથી જ થતી કોઈ પણ સંજોગોમાં અને થતાં પણ પરિણામો મારા સારા આવે છે અને એના કારણે ગયા વર્ષે અમારી સંખ્યા 1700 હતી અને આ વર્ષે તો 100% પરિણામ છે એટલે અમે છે કે 2000 ઉપર કદાચ અમારી સંખ્યા થશે. મેનેજમેન્ટનો અમને પૂરેપૂરો સહકાર મળ્યો છે. મેં કોઈ પણ ખર્ચ કર્યો હોય તો હજી સુધી મેનેજમેન્ટે મને એમ કહ્યું નથી કે આ કેમ ખર્ચ કર્યો. મેં હંમેશા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લીધા છે, અધ્યાપકોના હિતમાં નિર્ણય લીધા છે, આ સંસ્થાના હિતમાં નિર્ણય લીધા છે. રૂસાની ગ્રાન્ટ મળી તો એના માટે મારા બે અધ્યાપક જે ડૉક્ટર આરજે દેસાઈ અને હરપાલસિંહ મને ખૂબ સપોર્ટ હતો. મારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવ્યો, હું બપોરે ઉઠો 3:30 તો મેં જોયું કે રૂસાનો મેસેજ આવ્યો અને આ બે બંને મિત્રોને ફોન કર્યો કે તાત્કાલિક કોલેજમાં આવો અને મેં મેસેજના આધારે પ્રપોઝલ તૈયાર કર્યું. અજયભાઈ એલઆઈસીમાં આવેલા છે, મેં ફાઇલ આપી, તમે પણ કહો બીડર કોલેજના અભિનંદન મારા મિત્ર છે એમણે પણ ફાઇલ આપી અને એમણે પણ કર્યું, બંને કોલેજની રૂસાની ગ્રાન્ટ મળી. ક્યાંક કડક થયો હોઈશ વિદ્યાર્થીઓ માટે, ખાસ કરીને કર્મચારીઓ માટે, કારણ કે હું બધે નિયમિત હતો. 7:30 હું નિયમિત કોલેજમાં આવતો અને 1:30 ઘેર જતો, આટલા કલાક નોકરી કરતો અને રેગ્યુલર લેક્ચર પણ લેતો. એવું નહીં કે આપણે પ્રિન્સિપાલ બન્યા લેક્ચર નહીં લેવા, નિયમિત લેક્ચર લેતો અને એના કારણે આ કોલેજને સારી સંસ્થા બનાવવાનો મેં પ્રયત્ન કર્યો છે અને એ રીતે આ સંસ્થા જે ખૂબ સારી બનીને આ ભવન બનાવ્યું. તો મારા લાઇબ્રેરીની ઈચ્છા હતી કે સાહેબ ગ્રંથાલય ક્યારે બનશે, અને હું કહેતો કે ગમે ત્યારે બનશે અને ખરેખર આજે બન્યું અને એમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે એ અમારા માટે આનંદની વાત છે. મેં મારા પરિવાર માટે કદાચ ઓછો સમય આપ્યો હશે પણ હવે નિવૃત્ત થયા પછી પરિવારને પણ ઓછો સમય આપીશ. આ સંસ્થા સાથે હું જોડાયેલો છું, દર રાત્રે દિવસે હું આવું છું અને જ્યાં જ્યાં મારી કામગીરી છે ત્યાં કરવાનો પ્રયત્ન કરું છું. મારા ગામની સંસ્થા છે ધુરોડિયા અને કેળવણી મંડળ, એની સાથે પણ જોડાયેલો છું અને એ સંસ્થાને પણ સારી સંસ્થા બને એવા મારા પ્રયત્નો છે. પુનઃ આપ સર્વેનો આભાર માનું છું કે આપ સર્વે મને ખૂબ સારી રીતે સન્માન આપ્યું અને આ રીતે આપ સતત અહીંયા હાજર રહી અને મને અહીંયા આવતા હોય બધો પ્રયત્ન કર્યો. મારા મેનેજમેન્ટનો પણ આભાર માનું છું, ખાસ તો શેઠશ્રીનો, કારણ કે એ અત્યારે કોરોનાના કારણે ક્યાંય જતા નથી પણ મારું નામ સાંભળી અને એ મારી સ્પેશિયલ આજે આવ્યા એ અમારા માટે ખૂબ આનંદનો અને ગર્વનો વિષય છે. પુનઃ આપ સર્વેનો આપના આભાર માની બેહું છું. નમસ્કાર. એટલું સરસ આજે અહીંયા આયોજન થયું કે સરકારે આપ્યું, મને લાગે 39 કોલેજો પૈકી એક છે જે મને કહેવામાં આવ્યું, એટલે એ આ કોલેજની આપ એના ફેકલ્ટીની પ્રિન્સિપલ સાહેબની અને વહીવટની આજે જે કલર કહેવાય કે જે ગુજરાતભરમાં 39 કોલેજમાં એ આ આયોજન કરે એમાં આ કોલેજ એમાંની એક હોય, એટલે ખરેખર હું આપ સર્વેને ધન્યવાદ આપું છું. જાનવી સાહેબને બધાએ જે આખું આયોજન કરીને તાત્કાલિકની એપ્લિકેશન તૈયાર કરી અને સરકારમાં મૂકી તે ખરેખર હું બિરદાવું છું. નટુભાઈની વાત કરીએ કે આજે એમને કીધું કે કડક પણ થયો હોવો આપણને
કબી કહેતા આપે કે ગુરુ કુમાર શીશ કુંભ હે ઘડી ઘડી કાઢે કો અંદર બહાર સહાર લે બહાર પાય જો. પણ એને ખાલી શિષ્ટ આપણે સાધકો એટલે એમના પ્રત્યે નહીં, પરંતુ બધા સાથે એમનો વ્યવહાર ત્યાં વહીવટ લેવાનો છે, જવાબદારી છે, પોતે શિસ્તવાળા છે. અને જ્યારે પોતે શિસ્તવાળા હોય તો જ એ બીજાને શિસ્તમાં રાખવાનો પ્રયત્ન અને હક કરી શકે. આમ કડક સ્વભાવ જે બધાએ કીધું, પણ અંદર આ બધું પોસિબલ ક્યારે થાય છે કે એમની કંઈક સારું કરવાની ભાવના હોય, તો પોતે શિસ્તમય હોય અને ત્યારે બીજા સાડે સાથે કડક થાય કે ભાઈ સારું કંઈક કામ કરવું છે. એ ખરેખર પોતાના આત્માની ઉદારતા છે કે મારું એકદમ ભલું ન થાય બીજા બધાનું. મને અરવિંદ કાકા કાયમ કહેતા હતા કે હંમેશા બીજાની સેવા કરવી, બીજાનું વિચારવું, તો આપણું પોતાનું આત્મેળે સારું થાય. એ સિદ્ધાંત આજે નટુભાઈ સાહેબે સાર્થક કરી શકાયો છે. એટલે સાહેબ આગળ ઉપર આપનું એક કે બીજી પ્રકારનું યોગદાન સંસ્થાને અને આખા આ એરિયાને મળતું રહે. હું પણ તમને વારંવાર મળીશ, કદાચ માથું પણ ખાઈ શકું. અહીંયા આપણે આટલું કામ કરીએ છીએ એમાં પણ આગળ કેવી રીતે થઈ શકે. આપ પણ ખેડૂત છો, હું પણ ખેડૂત છું, મને પણ ખેતીનો શોખ છે. મારો દીકરો અતુલમાં ક્રોપ કેમિકલ્સ ડિવિઝન સંભાળે છે. આમ અમારો સંબંધ બહુ સારો છે, પણ પ્રોફેશનલી અમે એકબીજાના સામે છે. હું ઓર્ગેનિક ખેતીમાં માનું છું, અમે બજારમાં ઠેરવે છે. પણ ઓર્ગેનિક તરફ પણ ઝુકાવ છે તમારી કંપનીનો, પણ હું શોખના કારણે કરી રહ્યો છું. એટલે સાયકો પ્રવૃત્તિનો સમય એક નવી કાર્તિકથી શરૂ થાય છે. અને પોતાના સ્વભાવના કારણે માણસ ખરાબ હોય કે સારો હોય, એનું વ્યક્તિત્વ એના ગયા પછી પણ સજીવન રહે છે. આજે ગાંધીજી દેવરૂપે ગયા, પણ એનું વ્યક્તિત્વ હજુ જીવિત છે. માટે કોઈ આ રીતે વિદાય થાય કે દેહના હિસાબે વિદાય થાય, પણ આટલું સારું વ્યક્તિત્વ હોય તો લોકો બીજા કેટલા વર્ષો યાદ કરે. એ રીતે એ કલ્પનાથી જુઓ તો સારી વ્યક્તિનું આયુષ્ય આમ આપણે કહીએ કે ભાઈ 70-80 વર્ષનું હોય, પણ એનું વ્યક્તિનું આયુષ્ય 200-250 વર્ષ પણ ગયે. એટલે આટલું સુંદર વ્યક્તિત્વ આપણા ભય નિવૃત્ત થયેલા નટુભાઈ સાહેબનું છે. જ્યારે શાલ ઓઢાડવા અમારા જૈન ફંક્શનોમાં શાલ ઓઢાડે, મેં તો એટલી વાર શાળો ઓળીએ છે, એટલું કેટલી એમાં વિદાય થઈ છું. માટે હું આ કહું છું કે આપણે વિદાય થઈએ કે દેહરૂપે પણ આપણો વિદાય થાય અને વિદાય થઈએ. આપણું સારું વ્યક્તિત્વ હોય તો સેંકડો વર્ષનું આયુષ્ય આપણું વ્યક્તિત્વ ભોગવે. આટલા સુંદર આદર્શોથી એક શિક્ષક, એક સરસ્વતીના ઉપાસક તરીકે, એક જવાબદારીપૂર્વક કે બાળકો અને બધામાં સંસ્કારો રહે, સંસ્કારોનું સિંચન થાય, આ બધું સર્વાંગી રીતે જે નવી પેઢી તૈયાર થાય એના માટે નટુભાઈ, આખી ફેકલ્ટીની ટીમ અને મેનેજમેન્ટે જે કામ કર્યું છે, હું મારા હૃદયથી સાહેબ ખૂબ ખૂબ અનુમોદના કરું છું. અને આપનું આગળનું જીવન એકદમ આનંદમય રહે અને તંદુરસ્તમય રહે એવું પરમાત્માને પ્રાર્થના કરીને આપને શુભેચ્છા પાઠવીને દેવું છું. ખૂબ વૈષ્ણવ વાત હતા આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે આદરણીય સભીભાઈ છે. આમ તો એ કુટુંબનો આપણા પર ઋણ છે. આદરણીય અભિનભાઈ શેઠ હતા ત્યારે પણ, અને એ જ પરંપરા આદરણીય સમીપી શેઠે
જાળવી છે અને વધારે ખુશી વધારે આનંદ એ બાબતો છે કે એમના દીકરા અને એમના ઘરના લક્ષ્મી કહીએ એવા યુવા દંપતિને પણ આપણી વચ્ચે લાયા છે અને આપણને એનો ભરોસો રહે છે કે ભાઈ શેઠ પછી પણ આ વિસ્તારની દરકાર રાખવાનું હોય છે. એટલે આપણે શેઠનો આભાર માનીએ છીએ. જે મહેમાનો આવ્યા છે બધાનો જ આ તબક્કે આભાર માનું છું. નડવાઈ સાહેબ અને જેડી પટેલ દિવ્ય સેવાઓ આપણને આ કોલેજમાં પૂરી પાડી છે. આપણે ઈચ્છીએ કે નટુભાઈ હવે પછી પણ આપણી સાથે જોડાયેલા રહે. આવતા પણ એમણે વચન આપ્યું છે કે મારી સાથે જ હું જોડાયેલો હોય છું. એટલે એમનો પણ આભાર માનીએ છીએ. આ બંનેના ધર્મપત્ની લક્ષ્મીબેન અડખીબેન એ બેનો પણ આભાર એટલા માટે આપણે માનીએ છીએ કે જે સમયે આપણને આપ્યો અહીં નોકરી કરી એ સમય દરમિયાન ઘરથી એમને છૂટા પડવા દીધા. એટલે એ બંનેનો પણ આભાર માનીએ છીએ. તમામ જેણે પણ આ કાર્યક્રમનો સહયોગ કર્યો એ સૌનો આભાર માની વિરમું છું. હસ્તુ વંદે માતરમ.